હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું દરેક ગુજરાતીઓના ઘરમાં વાર તહેવાર કે પછી પ્રસંગોમાં બનતો સ્વાદિષ્ટ રવાના શીરાની રેસીપી। તો આ શીરો આજે આપણે એક સિક્રેટ વસ્તુ ઉમેરીને એકદમ સ્વાદિષ્ટ અને દાણેદાર બનાવીશું। જો તમે પણ આ રીતે પરફેક્ટ માપ સાથે શીરો બનાવશો તો તમારો શીરો પણ 100% એકદમ દાણેદાર અને સ્વાદિષ્ટ બનીને તૈયાર થશે। તો ચાલો બનાવીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકન બટનને પ્રેસ કરજો એટલે નવી રેસીપીના નોટિફિકેશન આવશે। તો ચાલો બનાવીએ। તો હવે સૌથી પહેલાં તો એકદમ દાણેદાર અને સ્વાદિષ્ટ રવાનો શીરો બનાવવા માટે આપણે ઇન્ગ્રીડિયન્ટ્સનું માપ જોઈ લઈશું। તો અહીંયા મેં 1 બાઉલ રવો લઈ લીધો છે। તમારે શીરો બનાવવા માટે આ રીતે રવાનો જ યુઝ કરવાનો છે, સોજીનો યુઝ નથી કરવાનો। રવો થોડોક ઝીણો હોય છે અને સોજીના દાણા થોડાક મોટા હોય છે। તો અહીંયા તમે રવાનો ઉપયોગ કરશો તો જ તમારો શીરો એકદમ પરફેક્ટ બનીને તૈયાર થશે। તો જેટલો મેં રવો લીધો છે એ જ બાઉલથી મેં અહીંયા ઘી પણ લઈ લીધું છે। તો જેટલો તમે રવો લો એ જ પ્રમાણમાં તમારે ઘી લેવાનું છે અને જેટલા પ્રમાણમાં મેં રવો લીધો છે એટલા જ પ્રમાણમાં સામે ખાંડ લઈ લીધી છે। તો અહીંયા રવાનું, ઘીનું અને ખાંડનું પ્રમાણ તમારે ત્રણેય વસ્તુનું સરખું જ રાખવાનું છે। 1 બાઉલ રવાની સામે 1 બાઉલ જેટલું ઘી અને 1 બાઉલ જેટલી ખાંડ। તો આ પરફેક્ટ શીરો બનાવવા માટેનું એકદમ પરફેક્ટ માપ છે। તો હવે શીરામાં નાખવા માટે પાણીનું માપ કઈ રીતે લેવું, તો અહીંયા મેં જે બાઉલ ભરીને રવો લઈ લીધો છે એ જ બાઉલથી 3 ગણું પાણી લઈ લીધું છે। તો તમારે ઘરમાં રહેલી કોઈ પણ એક વાટકી સેટ કરી લેવાની અને બધી વસ્તુનું માપ તમારે એ જ વાટકીથી લેવાનું છે। તો જેટલો તમે રવાનો યુઝ કરો એ જ પ્રમાણમાં 3 ગણું તમારે પાણી લેવાનું છે અને પાણીને તમારે પહેલાંથી જ આ રીતે કોઈ પણ એક બાઉલમાં કે વાસણમાં નીકાળીને રાખવાનું। અને હવે અહીંયા શીરામાં નાખવા માટે મેં 2 ટીસ્પૂન જેટલી કિસમિસ લઈ લીધી છે અને સાથે થોડાક બદામ અને કાજુને આ રીતે નાના પીસીસમાં કટ કરી લીધા છે। અહીંયા કાજુ બદામને તમે તમારી પસંદ પ્રમાણે કોઈ પણ શેપમાં કટ કરી શકો છો। ડ્રાયફ્રૂટ નાખવા એકદમ ઓપ્શનલ છે, પણ તેનાથી આપણા શીરામાં સારો એવો ટેસ્ટ આવશે। અહીંયા ડ્રાયફ્રૂટ્સ તમે તમારી પસંદ પ્રમાણે વધુ કે ઓછા કરી શકો છો। તો હવે શીરો બનાવવા માટે આપણે ગેસ ઉપર એક હેવી બોટમવાળી પેન કે કઢાઈ રાખીશું। તો શીરો બનાવવા માટે તમારે હંમેશા જાડા તળિયાવાળી કઢાઈનો જ યુઝ કરવાનો। હવે આપણે જે 1 બાઉલ ઘી લીધું હતું તે બધું જ ઘી પેનમાં ઉમેરીશું અને હવે સૌથી પહેલાં તો આપણે ઘીને એકદમ સરસ રીતે મેલ્ટ થવા દઈશું। અહીંયા તમે જોઈ શકો છો કે આપણું બધું જ ઘી એકદમ સરસ રીતે મેલ્ટ થઈ ગયું છે। તો હવે સૌથી પહેલાં તો આપણે ડ્રાયફ્રૂટ્સને ફ્રાય કરી લઈશું। તો સૌથી પહેલાં આપણે કાજુ બદામને ઘીમાં ઉમેરીશું। તો કિસમિસને ફ્રાય થતાં વધારે સમય નથી લાગતો એટલે આપણે તેને પાછળથી ઉમેરીશું। આ રીતે આપણે ડ્રાયફ્રૂટ્સને ઘીમાં રોસ્ટ કરીને ત્યાર પછી શીરામાં ઉમેરીશું એટલે તેનો ટેસ્ટ એકદમ સરસ લાગશે। તો અહીંયા લગભગ 2 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણા કાજુ બદામ હલકા એવા રોસ્ટ થઈ ગયા છે। તો હવે આપણે જે કિસમિસ લીધી હતી તે પણ ઉમેરીશું અને તેને પણ આપણે એકદમ સારી રીતે સ્લો ગેસની ફ્લેમ પર આ રીતે રોસ્ટ કરીશું। તો જ્યાં સુધી બધી કિસમિસ એકદમ સરસ રીતે ફૂલી ના જાય ત્યાં સુધી તમારે તેને આ જ રીતે રોસ્ટ કરવાની છે। અહીંયા થોડીક જ વારમાં તમે જોઈ શકો છો કે આપણી બધી જ કિસમિસ એકદમ સરસ રીતે ફૂલી ગઈ છે। તો હવે તરત જ આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને બધા ડ્રાયફ્રૂટ્સને બાઉલમાં નીકાળી લઈશું અને હવે એ જ ઘીમાં આપણે જે 1 બાઉલ રવો લીધો હતો તે બધો જ રવો ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરીશું। તો આ રીતે શરૂઆતમાં આપણે જ્યારે રવો ઉમેરીશું એટલે રવો બધા ઘીને એકદમ સરસ રીતે એબ્ઝોર્બ કરી લેશે અને તેમાં ઘણા બધા બબલ્સ પણ આવવા લાગશે। તો અહીંયા ગેસની ફ્લેમ તમારે સ્લો ટુ મીડિયમ સાઈડ રાખવાની છે અને 2 થી 3 મિનિટ માટે આ રીતે રવાને ઘીમાં એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું। તો અહીંયા તમારે રવાને સારી રીતે શેકવો ખૂબ જ જરૂરી છે। જો તમે રવાને સારી રીતે શેકશો નહીં તો બિલકુલ પણ તમારો શીરાનો ટેસ્ટ સારો નહીં લાગે। અહીંયા લગભગ મેં રવાને 3-1 મિનિટ જેવો શેકી લીધો છે। હવે આપણે તેમાં એક સિક્રેટ વસ્તુ ઉમેરીશું જેનાથી આપણો શીરાનો ટેસ્ટ એકદમ સરસ લાગશે। તો અહીંયા મેં 1 ટેબલસ્પૂન જેટલો ચણાનો લોટ લઈ લીધો છે। મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે। આ રીતે રવાનો શીરો બનાવતી વખતે 1 ટેબલસ્પૂન જેટલો ચણાનો લોટ ઉમેરવાથી શીરાનો ટેસ્ટ એકદમ સ્વાદિષ્ટ લાગે છે। તો તમે એકવાર આ રીતે રવાનો શીરો ચોક્કસથી બનાવીને ટ્રાય કરજો। હવે જ્યાં સુધી આપણા રવાનો હલકો કલર બદલાઈ ના જાય અને એકદમ સરસ એવી સુગંધ ના આવવા લાગે ત્યાં સુધી સ્લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે રવાને શેકીશું।
તો શીરો બનાવતી વખતે ઘણા બધાને પ્રોબ્લેમ હોય છે કે રવો શેકાયો છે કે નહીં તે ખબર કેવી રીતે પડશે. તો અત્યારે તમે જોઈ શકો છો કે રવામાં ઘણા બધા બબલ્સ છે અને બિલકુલ પણ ઘી પણ રિલીઝ નથી થયું. તો જેમ જેમ આપણો રવો શેકાતો જશે તેમ તેમ બધા બબલ્સ ઓછા થઈ જશે અને રવામાંથી એકદમ સરસ રીતે ઘી પણ સેપરેટ થવા લાગશે. તો આ એક ટિપ્સ છે રવો શેકાયો છે કે નહીં તે ચેક કરવા માટેની. તમે જોઈ શકો છો જેમ જેમ રવો શેકાતો જાય છે તેમ તેમ બબલ્સ પણ ઓછા થતા જાય છે અને ધીરે ધીરે ઘી પણ રવામાંથી રિલીઝ થવા લાગ્યું છે. તો લગભગ રવાને શેકાતા 10 થી 15 મિનિટ જેવો સમય થયો છે અને તમે જોઈ શકો છો કે બધા જ બબલ્સ એકદમ સરસ રીતે ઓછા થઈ ગયા છે અને આ રીતે રવામાંથી એકદમ સરસ રીતે ઘી પણ રિલીઝ થઈ ગયું છે અને આપણા રવાનો હલકો કલર બદલાઈને એકદમ સરસ રીતે સુગંધ પણ આવવા લાગી છે. તો હવે ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો કરી દઈશું અને હવે આપણે જે પાણી લીધું હતું તે બધું પાણી આપણે ઉમેરીશું. તો ગેસની ફ્લેમ સ્લો રાખીને તમારે આ પ્રોસેસ કરવાની છે, નહીં તો તમે બળી પણ શકો છો. આ રીતે આપણે થોડાક ઉપરથી પાણી ઉમેરીશું અને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો થોડીક જ વારમાં આપણે આ રીતે પાણી સાથે રવાને મિક્સ કરીશું એટલે રવો બધા પાણીને એકદમ સરસ રીતે એબ્ઝોર્બ કરી લેશે અને થીક થવા લાગશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે રવો આપણા પાણીને ધીરે ધીરે એબ્ઝોર્બ કરવા લાગ્યું છે. તો જ્યાં સુધી બધા પાણીને એકદમ સરસ રીતે એબ્ઝોર્બ ના કરી લે ત્યાં સુધી તેને આ જ રીતે ચલાવતા જઈશું. તો અહીંયા થોડીક જ વારમાં તમે જોઈ શકો છો કે આપણા રવાએ બધા પાણીને એકદમ સરસ રીતે એબ્ઝોર્બ કરી લીધું છે અને આપણો શીરો આ રીતે થીક થઈ ગયો છે. તો આ રીતે બધું પાણી એકદમ સરસ રીતે એબ્ઝોર્બ થઈ જાય ત્યાર પછી તમારે આગળની પ્રોસેસ કરવાની છે. તો હવે આપણે જે એક બાઉલ ખાંડ લીધી હતી તે બધી જ ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. તો જ્યારે આપણે ખાંડ ઉમેરીશું ત્યારે તમને શીરો થોડોક ડ્રાય લાગશે, પણ જ્યારે ખાંડનું પાણી રિલીઝ થશે એટલે શીરાની એકદમ પરફેક્ટ એવી કન્સિસ્ટન્સી થઈ જશે. આ રીતે ખાંડ મિક્સ થઈ જાય એટલે હવે આપણે જે ડ્રાય ફ્રૂટને ઘીમાં રોસ્ટ કરીને તૈયાર કર્યા હતા તે પણ બધા ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું અને આ રીતે ખાંડમાંથી પાણી રિલીઝ થયેલું એકદમ સરસ રીતે એબ્ઝોર્બ ના થઈ જાય ત્યાં સુધી તેને 2 થી 3 મિનિટ માટે ચલાવતા જઈશું. તો લગભગ 2 થી 3 મિનિટ જેવું થયું છે અને તમે જોઈ શકો છો કે આપણા ખાંડમાં રહેલું બધું જ પાણી એકદમ સરસ રીતે રિલીઝ થઈ ગયું છે અને આપણા શીરાની એકદમ પરફેક્ટ એવી કન્સિસ્ટન્સી પણ આવી ગઈ છે અને એકદમ ટેસ્ટી અને એકદમ સ્વાદિષ્ટ એવો આપણો આ શીરો બનીને તૈયાર થયો છે. તો હવે ગરમા ગરમ શીરાને આપણે સર્વિંગ કડાઈમાં નીકાળી લઈશું. તો તમે ક્યારે આ રીતે પરફેક્ટ માપ સાથે દાણેદાર અને સ્વાદિષ્ટ રવાનો શીરો ના બનાવ્યો હોય તો એકવાર આ રીતે રવાનો શીરો બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો, એકદમ ટેસ્ટી એવો લાગશે. અને આજની મારી રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન બટનને પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે. થેન્ક યુ ફોર વોચિંગ.